ઇઝી લાઇબ્રેરી સોફ્ટવેરમાં પુસ્તક આપણે પરત આવી ગયા છે. પરત આવી ગયેલા પુસ્તકનો રિપોર્ટ જો આપણે જોઈતો હોય તો એના માટે ઓપ્શન છે આપણા સોફ્ટવેરમાં રિપોર્ટ મેનુમાં ઇસ્યુ વિગતમાં પરત નામનો એક ઓપ્શન છે. પરત પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક ફોર્મ ઓપન થશે અને એ જે ફોર્મ ઓપન થશે તેમાં પણ આપણે એ સિલેક્ટ કરવાનું રહેશે કે શિક્ષકનો રિપોર્ટ જોઈએ છે કે વિદ્યાર્થીનો રિપોર્ટ જોઈએ છે. એ બંનેનું નક્કી કર્યા બાદ તમારે જનરલ રિપોર્ટ જોઈએ છે કે વ્યક્તિગત રિપોર્ટ જોઈએ છે. જો તમારે જનરલ રિપોર્ટ જોઈતો હોય તો તેનું ધોરણ અને વર્ગ સિલેક્ટ કર્યા બાદ તમારે તારીખ કઈ તારીખથી કઈ તારીખે પસંદ કરવાનું રહે છે. જેમ કે આપણે અહીંયા ધોરણ 6 લઈશું તો પરત તારીખ પ્રમાણે જોઈએ છે કે મેમ્બરની પરત તારીખ પ્રમાણે જોઈએ છે એ પણ તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનું રહે છે કે ભાઈ તમારો જે રિપોર્ટ જનરેટ થાય છે એ પરત તારીખને આધારે થવો જોઈએ અને અથવા તો તમારો જે રિપોર્ટ જનરેટ થાય છે તે મેમ્બરની પરત કરેલી તારીખને આધારે જનરેટ થવો જોઈએ. આ બંનેમાંથી તમારે જાતે ડિસાઇડ કરવાનું રહેશે કે કઈ તારીખને આધારે આપણે રિપોર્ટ જનરેટ કરવો છે. તો આપણે પરત તારીખને આધારે જનરેટ કરીએ અને 25/12 ની જગ્યાએ 25/8/2021 થી 25/12/2021 એના પર પ્રિન્ટ કરીએ તો વિદ્યાર્થીનો જનરલ રિપોર્ટ પરત તારીખને આધારે આ વિદ્યાર્થીઓએ 1/10 રોજ પુસ્તક લઈ ગયા છે અને 16/10/2021 રોજ એમને પરત કરવાનું હતું પણ આ બુક હજુ પરત થઈ નથી. જો પરત થઈ હોય તો મેમ્બરની પરત તારીખ રિટર્ન આવી ચૂકી હોય પણ એ દેખાતી નથી. તો આનો આ રિપોર્ટ તમે જો મેમ્બરની પરત તારીખને આધારે પ્રિન્ટ કરશો તો એક પણ વિદ્યાર્થી નહીં આવે. કેવી રીતે? પરત તારીખની જગ્યાએ આપણે મેમ્બરની પરત તારીખ લઈએ. આ જ તારીખથી વિદ્યાર્થીનો જનરલ રિપોર્ટ આપણે જો પ્રિન્ટ કરીશું 6 તો એક પણ રેકોર્ડ નથી. કેમ કે 3 વિદ્યાર્થી બુક લઈ ગયા છે પણ એક પણ વિદ્યાર્થીની બુક રિટર્ન હજુ આવી નથી એટલે મેમ્બર પરત તારીખના આધારે રિપોર્ટમાં નીલ આવશે પણ એનો એ જ રિપોર્ટ તમે પરત તારીખને આધારે પ્રિન્ટ કરાવશો તો વિદ્યાર્થીઓને તમને 3 રેકોર્ડ જોવા મળશે. એવી જ રીતના તમે શિક્ષકના રિપોર્ટ પણ લઈ શકો છો. શિક્ષકમાં પણ તમે જનરલ જોઈએ છે કે વ્યક્તિગત જોઈએ છે, પરત તારીખના આધારે જોઈએ છે કે મેમ્બર પરત તારીખને આધારે જોઈએ છે એ પણ તમે અહીંથી ડિસાઇડ કરીને આ રીતે તમે રિટર્ન બુકના રેકોર્ડ અહીંથી પ્રિન્ટ કરી શકો છો.